આપણે આ ટર્મ 2 માં સેમિસ્ટર 2 માં આજે આપણે ગ્રેડ 2 સબ્જેક્ટ ઇંગ્લિશ અને ચેપ્ટર 6 સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ આપણે આજે જોઈશું। જેમાં તમે પહેલા તો એનિમલ્સના સ્પેલિંગો આપણે અગાઉના સત્રમાં શીખી ગયા છે અને બર્ડ્સના સ્પેલિંગો પણ શીખી ગયા છે। હવે આપણે એના અવાજો કઈ રીતે બોલે છે, આપણે ઇંગ્લિશમાં એને શું કહીએ છીએ એના વિશે જાણીશું। ચલો, આ છે કૂતરો। કૂતરાને ઇંગ્લિશમાં કહેવાય છે DOG ડોગ। ડોગ એટલે શું થાય? કૂતરો થાય। કૂતરો તો તમે વસ્તુ પણ જોયો છે ને બાળકો? તો કૂતરો કેવું બોલે છે? બાવ બાવ બોલે છે। પરંતુ તેના અવાજ કૂતરો શું કરે? ભસે છે। તો ભસવું એનો ઇંગ્લિશ વર્ડ શું છે? તો આપણે આજે લખીએ। કૂતરાના ઇંગ્લિશ વર્ડને કહેવાય છે બાર્ક્સ। BARKS। બાર્ક એટલે શું થાય? ભસવું। કૂતરાના અવાજને ઇંગ્લિશમાં બાર્ક્સ કહેવાય છે। બાર્ક્સ એટલે શું થાય? ભસવું થાય। બાર્ક્સનો સ્પેલિંગ ફરીવાર જોઈ લઈએ। BARKS। બાર્ક એટલે ભસવું। હવે આ છે બિલાડીનું ચિત્ર। બિલાડી તો તમે જોઈ છે। બિલાડી ઘણા પાળે પણ છે, કૂતરાઓ પણ પાળે છે। ઘરમાં બિલાડી જોઈ છે। હવે બિલાડીનો અવાજ કેવો હોય? બિલાડી કેવું બોલે છે? મ્યાઉ મ્યાઉ બોલે છે। તો આપણે બિલાડીના આપણે ઇંગ્લિશમાં કેટ પણ કહીએ છીએ। યાદ છે ને બાળકો? CAT કેટ। કેટના અવાજને મ્યાઉ કહીએ છીએ। MEWS। મ્યુ એટલે શું થાય? મ્યાઉ કરવું। મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું। મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું। મ્યુઝનો સ્પેલિંગ શું થાય? MEWS। મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું। હવે આપણે જોઈએ, આ છે ચિત્ર ગાયનું। ગાયને ઇંગ્લિશમાં કહેવાય છે કાઉ। COW કાઉ। કાઉ એટલે ગાય। હવે કાઉના અવાજ, કાઉ શું કરે છે? ગાયને તો તમે જોઈ, ગાય આપણે ગુજરાતીમાં કહીએ છીએ ગાય ભાંભળે છે, બોલીએ છે ને? તો હવે એના અવાજને શું કહેવાય છે ઇંગ્લિશમાં? મૂસ કહેવાય। શું કહેવાય બાળકો? મૂસ। MOOS। મૂ એટલે ભાંભળવું થાય। મૂસનો સ્પેલિંગ છે MOOS। મૂસ એટલે ભાંભળવું। મૂ કાઉ। આ છે ગેટુ। ગેટાને આપણે ઇંગ્લિશમાં શીપ કહીએ છીએ, જેનો સ્પેલિંગ છે SHEEP। શીપ એટલે શું થાય? ગેટુ થાય। શીપના અવાજને ઇંગ્લિશમાં શું કહેવાય છે? બ્લીડ્સ। BLEATS। બ્લીડ એટલે શું થાય? બ્લીડ એટલે બેમે કરવું। શીપનો અવાજને બ્લીડ્સ કહેવાય છે। બ્લીડ એટલે થાય બેમે કરવું। ગેટુ કેવું બોલે છે? બાબા। દેખાય છે? અહીંયા સ્પેલિંગ લખેલા જ છે। બાબા એના અવાજને કહેવાય છે। હવે શીપ પછી આવે છે, આ ચિત્ર છે ભૂંડનું, જેને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય છે? પીગ કહેવાય છે। પીગનો સ્પેલિંગ થાય છે PIG। પીગના અવાજને ગ્રન્ટ્સ કહેવાય છે, જેનો સ્પેલિંગ છે GRUNTS। ગ્રન્ટ એટલે શું થાય? ડરકવું। ગ્રન્ટ એટલે ડરકવું। ભૂંડના અવાજને ઇંગ્લિશમાં ગ્રન્ટ કહેવાય છે, જેનો સ્પેલિંગ છે GRUNTS। ગ્રન્ટ એટલે થાય ડરકવું। હવે એના અવાજ કેવો હોય છે? ઓઈંગ ઓઈંગ। સ્પેલિંગ લખેલો છે, તમે જોઈ શકો છો। હવે આ ચિત્ર છે ગધેડાનું। ગધેડાને આપણે
વાય. ડોંકીના અવાજને કહેવાય છે બ્રેડ. તો આપણે અહીંયા લખીશું BRAYS બ્રેડ એટલે ભૂંગળું થાય. બ્રેડનો સ્પેલિંગ છે BRAYS બ્રેડ એટલે ભૂંગળું. ડોંકી કેવું બોલે છે? હી હા. સ્પેલિંગ લખેલો છે HEEHAW. ડોંકીના અવાજને બ્રેઝ કહેવાય છે. પછી ઊંટના અવાજને રંડ કહેવાય છે અને ઘેટાનો અવાજ હોય છે જેને શું કહેવાય છે? બ્લીટ કહીએ છીએ. આ ચિત્ર છે કાગડાનું. કાગડાને આપણે ઇંગ્લિશમાં ક્રો કહીએ છીએ જેનો સ્પેલિંગ છે CROW. ક્રોના અવાજને CAWS કો કહેવાય. શું કહેવાય? કો. CAWS કો એટલે થાય છે કાકા કરવું. કાગડાના અવાજને કો કહેવાય છે જેનો સ્પેલિંગ છે CAWS. કો એટલે થાય કાકા કરવું. હવે આ ચિત્ર આપ્યું છે કુકડાનું. કુકડાને ઇંગ્લિશમાં કોક કહેવાય. શું કહેવાય? કોક જેનો સ્પેલિંગ છે COCK. હવે તે કુકડો કેવો બોલે છે? કુકડે કુક બોલે છે. તો કુકડાના અવાજને ક્રોસ કહેવાય છે જેનો સ્પેલિંગ છે CROWS. ક્રોસ એટલે શું થાય છે? ક્રો એટલે કુકડે કૂક કરવું. ક્રો એટલે કુકડે કૂક કરવું. આ ચિત્ર છે બતકનું. બતકને આપણે ઇંગ્લિશમાં ડક કહીએ છીએ જેનો સ્પેલિંગ છે DUCK. ડક એટલે બતક. હવે બતકના અવાજને શું કહેવાય છે? ક્વેક કહેવાય છે જેનો સ્પેલિંગ છે QUACKS. ક્વેક એટલે થાય છે બતકનો અવાજ. ક્વેક એટલે બતકનો અવાજ. ક્વેકનો સ્પેલિંગ છે QUACKS. ક્વેક એટલે બતકનો અવાજ. આ ચિત્ર છે મરઘીનું. મરઘીને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ? હેન કહીએ છીએ. હેનનો સ્પેલિંગ HEN. હેનના અવાજને શું કહેવાય છે? ક્લક. તો આપણે અહીંયા લખીશું CLUCK. ક્લક એટલે શું થાય? મરઘીના અવાજ. શું થાય? મરઘીનો અવાજ ક્લક એટલે. ક્લકનો સ્પેલિંગ છે CLUCK. ક્લક એટલે મરઘીનો અવાજ. હવે આ ચિત્ર છે ડવનું. ડવ એટલે શું થાય? કબૂતર થાય. કબૂતરનું ચિત્ર દેખાય છે. કબૂતરને ઇંગ્લિશમાં ડવ કહીએ છીએ જેનો સ્પેલિંગ છે DOVE. ડવ એટલે કબૂતર. હવે ડવના અવાજને શું કહેવાય? કુ કહેવાય. તો આપણે એનો સ્પેલિંગ લખીશું COOS. કુ એટલે ગુ ગુ કરવું. શું થાય? ગુ ગુ કરવું. આ કબૂતરને તો તમે બોલતા જોયું ગુ ગુ અવાજ આવતો હોય છે. ઘરે આવતા જ હશે કબૂતર. આવે જ છે ને. હવે આ ચિત્ર આપેલું છે સિંહનું. સિંહને ઇંગ્લિશમાં શું કહેવાય છે? લાયન. LION. લાયન એટલે સિંહ થાય. સિંહ શું કરે? ગર્જના કરે. હવે ગર્જના કરવી એનો ઇંગ્લિશ શબ્દ છે રોર્સ. રોર્સનો સ્પેલિંગ છે ROARS. રોર્સ એટલે શું થાય? ગર્જના કરવી. રોર.
રોઅર નો સ્પેલિંગ થાય છે ROARS. રોઅર એટલે ગર્જના કરવી. હવે અહીં ચિત્ર આપેલું છે ઘોડાનું. શેનું ચિત્ર દેખાય છે બાળકો? ઘોડાનું. ઘોડાને ઇંગ્લિશમાં હોર્સ કહીએ છીએ. હવે હોર્સનો સ્પેલિંગ થાય છે HORSE. હોર્સના અવાજને શું કહેવાય? નેઈ કહેવાય. જેનો સ્પેલિંગ છે NEIGHAS. નેઈનો સ્પેલિંગ છે NEIGHS. નેઈ એટલે હણહણવું. નેઈ એટલે હણહણવું થાય. હવે અહીં ચિત્ર આપેલું છે હાથીનું. હાથીને ઇંગ્લિશમાં શું કહેવાય? હાથી કેવો હોય? જાડો પાડો હોય ને. હાથીને ઇંગ્લિશમાં એલિફન્ટ કહેવાય છે. એલિફન્ટનો સ્પેલિંગ છે ELEPHANT. એલિફન્ટના અવાજને શું કહેવાય? ટ્રમ્પેટ. શું કહેવાય? ટ્રમ્પેટ. જેનો સ્પેલિંગ છે TRUMPETS. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. તો અહીં લખીશું ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ટ્રમ્પેટનો સ્પેલિંગ છે TRUMPETS. આ છે બકરીનું ચિત્ર. બકરીને ઇંગ્લિશમાં ગોટ કહેવાય છે. જેનો સ્પેલિંગ છે GOAT. ગોટના હવે બકરીના અવાજને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ? બ્લીટ કહીએ છીએ. જેનો સ્પેલિંગ છે BLEAT. બ્લીટ એટલે બે બે કરવું. બ્લીટ એટલે થાય બે બે કરવું. બ્લીટનો સ્પેલિંગ છે BLEATS. બ્લીટ એટલે બે બે કરવું થાય. આપણે બકરીના અવાજ અને ઘેટાના અવાજમાં બંનેનો અવાજ કેવો છે? બ્લીટ જ થાય છે. જેનો સ્પેલિંગ છે BLEATS. આ આપણે જોયા એનિમલ્સ અને બર્ડ્સના અવાજો જોયા, જેને તમારે નોટમાં લખવાના છે અને તેને તૈયારી પણ કરવાની છે. જેના સ્પેલિંગો આપણે શીખવા જરૂરી છે. તમારે આનું ફરીથી પુનરાવર્તન કરજો. થેન્ક યુ.